હવે આપણે એડિટ નું જોવાનું બરોબર. એડિટ નું બટન અહીંયા મૂકવાનું. એડિટ નું બટન આપણે ક્યાં મૂકેલું હોય છે? ત્યાં આપણું ટેબલ ડિસ્પ્લે થતું હશે. ટેબલ વાળી ફાઇલ કઈ છે? સ્લાઇડર. તો આની અંદર ટેબલ વાળી ફાઇલ છે. અહીંયા આપણે શું મૂક્યું? એન્કર ટેગ. એન્કર ટેગ ની અંદર આપણે એડિટ નામનું બટન મૂક્યું. ક્લાસ આપી દીધો એટલે બટન થઈ ગયું. હવે એન્કર ટેગ ની અંદર આપણે પહેલા શું બનાવવું જોઈએ? રાઉટ. અને આ રાઉટમાં આપણે પર્ટિક્યુલર સ્લાઇડ અપડેટ કરવાની છે. એટલે એની આઈડી જાતી હશે. આઈડી આપણી ક્યાં? અહીંયા ફોરિસ ની અંદર મળતી છે. હવે આઈડી કેવી રીતના પાસ કરવી? આપણે રાઉટ તો બનાવતા આવડી ગયું. આટલું બનાવતા આવડી ગયું. પ્લસ આ આઈડી પાસ કરવા માટેનું છે કે અલ્પવિરામ કરીને અંદર જ એ કાઉન્સ ની અંદર જ આ સિંગલ ઇનટેડમાં રાઉટ પૂરું થઈ ગયું પછી અલ્પવિરામ કરીને એરેમાં લખવાનું. અહીંયા જે આઈડી નું તમે નામ લીધું એ નામ લખવાનું અને અહીંયા ઓફ કરીને સ્લાઇડર ની વેરિયેબલમાં આઈડી આવતી હોય સ્લાઇડર ઓફ આઈડી. એટલે આ આઈડી છે ને આમ આવી. આ તમે શું આપ્યું? આઈડી નું નામ કે હું આના દ્વારા આઈડી પાસ કરું. પછી આ રાઉટ તમારે ક્યાં વેબ ડોટ PHP માં ડિફાઇન કરવાનું થાય. એટલે ત્યાં આપણે શું કર્યું? ગેટ કરીને આવશે. ત્યાં પોસ્ટ નહીં આવે. આપણે આઈડી પાસ કરી ફોર્મ નથી મૂક્યું. હવે અહીંયા છે શું હતું રાઉટ નું નામ? આપણે બનાવ્યું સ્લાઇડર અપડેટ. અપડેટ ના રાઉટ ઉપર જશે એટલે વેબ ડોટ PHP માં સ્લાઇડર અપડેટ. અહીંયા નેમ કરીને આપણે શું લખ્યું? સ્લાઇડર અપડેટ. જે અહીંયા રાઉટ નું નામ હતું ત્યાં અહીંયા લખી નાખ્યું છેલ્લે. હવે અહીંયા અપડેટ નામનો ક્લાસ બનાવી નાખ્યો સ્લાઇડર કંટ્રોલ. હવે અહીંયા શું કર્યું? રાઉટ અહીંયા URL નું નામ તો લખ્યું પ્લસ સ્લેશ કરીને સિંગલ છગડિયા કાઉન્સ ની અંદર સ્લાઇડર લખવાનું. ક્યુ અહીંયા જે નામ લખ્યું હોય આ નામ અને આ નામ હંમેશા સેમ હોવું જોઈએ. જો અલગ હશે તો એરર આવશે. આ સ્લાઇડર આઈડી પાસ થઈ ગઈ. હવે અપડેટમાં અપડેટ નામના ક્લાસમાં જવાનું થશે. અપડેટ ઉપર આવ્યા એટલે ત્યાં શું આપ્યું હતું? આપણે સ્લાઇડર નું. તો આપણે અહીંયા શું કર્યું? મોડલ લીધું કે મોડલ પ્લસ આપણે જે સ્લાઇડર નામનો વેરિયેબલ આવતો હતી. આપણે મોડલ નું નામ કેમ આપ્યું? કે મોડલ થ્રુ આપણને ડાયરેક્ટ મળી. નકર અહીંયા આપણે ક્વેરી કરવી પડે. એટલે મોડેલના નામથી જ આપણે આઈડી પાસ કરાવી. તેના નામથી મોડેલના નામથી જ આઈડી પાસ કરાવી. એટલે અહીંયા ડાયરેક્ટ આપણે મોડેલનો યુઝ કરી શકીએ. સ્લાઇડર અને ડોલર વેરિયેબલમાં સ્લાઇડ. આપણે કેમ રિક્વેસ્ટ ઓફ કરતા રિક્વેસ્ટ અને ડોલર રિક્વેસ્ટ એટલે આ વેરિયેબલમાં ડેટા આવતો. એવી જ રીતના સ્લાઇડર અને ડોલર સ્લાઇડર એટલે આ સ્લાઇડર ની અંદર આખો તમારો એરે આવતો હશે. જે આઈડી પાસ થઈ છે એનો એરે આવતો હોય છે. એ એરેને શું કર્યું? અહીંયા વિથ કરીને પણ કરી શકી અને અહીંયા બીજું એક ઈ પણ કરી શકી કોમ્પેક્ટ. કોમ્પેક્ટ કરીને ખાલી એમાં શું પાસ થશે? ખાલી નામ જ પાસ થશે. એમાં વેરિયેબલ પાસ નહીં. કોમ્પેક્ટ એટલે જો એક પર્ટિક્યુલર આઈડી વાઇઝ આવતું હોય ને તો કોમ્પેક્ટ કરી શકો. બાકી જો ડેટા વધારે આવતો હોય તો કોમ્પેક્ટ ન કરી શકો. તો વિથ કરીને જ પાસ કરવું પડે અને ફોર ઈચ નો યુઝ કરવો પડે. અત્યારે આપણે શું કર્યું? કોમ્પેક્ટ કર્યું. કોમ્પેક્ટ કરીને કઈ ફાઇલમાં લઈ ગયા? હવે ફોર્મ ખોલાવવાનું છે આપણે એડિટનું. એટલે સ્લાઇડર અપડેટ નામની ફાઇલમાં ગયા. સ્લાઇડર અપડેટ નામની ફાઇલમાં શું છે? આપણે ફોર્મ મૂકેલું છે. ફોર્મ મૂકેલું છે એમાં શું કર્યું? તો એમાં આપણે અત્યારે અહીંયા શું કર્યું હશે? કોમ્પેક્ટ કર્યું એટલે શું થયું? સિંગલ ડેટા આપણે મળી ગયો. એટલે કોમ્પેક્ટમાં હવે અહીંયા ફોર ઈચ નહીં મૂકવી પડે. સિંગલ ડેટા હોય ને ત્યારે ફોર ઈચ નહીં મૂકવી પડે. ડાયરેક્ટ આપણને સીધો મળી જતો હશે ડેટા. એટલે આપણે શું કર્યું? એની ફોર્મ મૂક્યું. અહીંયા ઇમેજ અને અહીંયા શું કરી? ઇમેજ અલગથી ડિસ્પ્લે કરી. એક નવો ડીઆઈવી લીધો ને એમાં ઇમેજ ડિસ્પ્લે કરી. ઇમેજ ડિસ્પ્લે કરતા આવડી ગઈ. જે ટેબલમાં કરી ઈઝ URL આવશે. એ સેમ ટુ સેમ જ છે. પછી લિંક છે તો લિંકમાં શું કર્યું? લિંકમાં આપણે ઇનપુટમાં ડિસ્પ્લે કરવું હોય તો વેલ્યુ કરીને અંદર લખવું પડે સ્લાઇડર ઓફ લિંક. પછી અહીંથી આપણે આ તો બધું સેમ જ આવશે કેમ કે પાછું અહીંથી એડિટ કરવાનું એટલે નામ તો રાખવા જ જોશે. લિંકનું નેમ આનું નેમ બે વસ્તુ થઈ. હવે એ વસ્તુને એટલે આપણે એડિટ ઉપર ગયા એટલે જો આપણને અહીં આઈડી દેખાડે છે 8 નંબરની આઈડી ઉપર રાઉટ એડિટ કર્યું એટલે સ્લાઇડર અપડેટ આવી ગયું. આપણે આગળ લખ્યું હતું પાછળ શું લખ્યું હતું? છગડિયા કાઉન્સમાં આઈડી એટલે આઈડીમાં 8 નંબરની આઈડી આવી ગઈ. અહીંયા ઇમેજ ડિસ્પ્લે થઈ ગઈ. કોમ્પેક્ટ કરીને લખ્યું એટલે એમાં શું થયું? આખું તમારો સિંગલ એરે ગયો અને ઈ એરે આપણે અહીંયા પ્રિન્ટ ડાયરેક્ટ કરાવી લીધો. આમાં ફોર ઈચ નહીં મૂકવી પડે.
જો તમે વિથ કરીને પાસ કરાવ્યું હોત ને તો અહીંયા ખાલી સિમ્પલ ફોર ઇચ એમને જ મૂકવી પડે કે ફોર ઇચ કાઉન્સમાં ડોલર સ્લાઇડર વિથ કરીને પણ લઈ શકો, પણ આવી રીતના એક ફોર ઇચ મૂકવી પડે સિંગલ ડેટા માટે. અહીંયા ફોર ઇચ એન્ડ કરાવી નાખો ને તો સિંગલ ડેટા હોય એટલે ચાલે, પણ જો મલ્ટિપલ ડેટા હોય તો ફોર ઇચ આપણે જે આખું સેક્શન વાઇઝ ફેરવવી પડે. તો અહીંયા પૂરી ન થાય તો પછી આવી રીતના ફોર્મની બારે પૂરી થાય. ફોર્મ ઉપર લીધી હોય એટલે ફોર્મની બારે પૂરી થાય. પણ આ ફોર ઇચ કોમ્પ્લીટ કર્યું ને એટલે નહીં મૂકવી પડે, ડાયરેક્ટ જ આપણો ડેટા પ્રિન્ટ થઈ જશે. પછી હવે શું થયું, હવે ફોર્મનું રાઉટ બનાવ્યું, હવે એડિટ કરવાનું છે. એડિટ ક્યાં કરવાનું છે કે જે આઈડી આવી એ જ આઈડી ઉપર એડિટ કરવાનું છે. તો આપણે પાછું નવું અહીંથી રાઉટ બનાવ્યું, રાઉટ સ્લાઇડર એડિટ. સ્લાઇડર એડિટ નામનું રાઉટ બનાવ્યું. એની અંદર શું, હું આ જે આઈડી પાસ કરી એવી જ રીતના સ્લાઇડર નામથી અહીંયા સ્લાઇડરની આઈડી આવતી જશે. એટલે અહીંયા એવી રીતના આઈડી પાસ કરાવી દીધી, સેમ ટુ સેમ જ રાઉટ, પણ નામ ચેન્જ થઈ ગયું. હવે ફોર્મ માટેનું છે. હવે ફોર્મ માટેનું રાઉટ છે બરોબર. તો અહીંયા શું આવ્યું, આગળ પોસ્ટ આવી ગયું. કેમ, અહીંયા સ્લેશ આવશે, અહીંયા પોસ્ટ આવી ગયું. કેમ પોસ્ટ આવી ગયું, કેમ કે આપણે ફોર્મ માંથી હવે એડિટ કરાવવાનો છે ડેટા. જ્યારે ફોર્મ નું રાઉટ હોય ત્યારે આપણે મેથડ શું રાખવાની થશે, પોસ્ટ. એટલે પોસ્ટ આવી ગયું. સ્લાઇડર એડિટ ડોલર સ્લાઇડર અને એડિટ ઉપર ગયો. આપણે એડિટ નામનો ક્લાસ બનાવ્યો, જે રાઉટ નું નામ લખ્યું ત્યાં અહીંયા લખી નાખ્યું. અહીંયા આપણે આપણું યુઆરએલ આપી દીધું, સ્લાઇડર એડિટ સ્લેશ કરીને આઈડી પાસ કરી. હવે આ આઈડી ઉપર છે ને એડિટ નામનો ક્લાસ બનાવ્યો, એડિટ નામના ક્લાસમાં જશે. એટલે અહીંયા એડિટ નામનો નવો ક્લાસ આવી ગયો. હવે એમાં રિક્વેસ્ટ ઓફ રિક્વેસ્ટ, કેમ કે ફોર્મ માંથી ડેટા પણ આવતો હશે અને ડોલર સ્લાઇડર ઓફ સ્લાઇડર એટલે કે ઓલી આઈડી પણ આવતી હશે, અહીંયા જેમ અપડેટમાં લીધી એવી. એટલે બે વસ્તુ લખવાની થશે. હવે શું કરવાનું, જો વેલિડેશન હશે તો અહીં વેલિડેશન મૂકવાનું થશે. જો આપણે આમાં વેલિડેશન, કેમ કે અત્યારે ઇમેજ રિક્વાયર્ડ ન હોય, કેમ કે એને નાખવી હોય તો નાખે અને ન નાખવી હોય તો ન પણ નાખે, તો જૂની જૂની રહી. એટલે એના માટે શું કર્યું, વેલિડેશન અહીંયા ઇમેજ નું ઉપર રાખ્યું હતું અને નીચે આપણે રિમૂવ કરી નાખ્યું, કોમેન્ટ કરી નાખ્યું. હવે ઇમેજ માટે ક્વેરી કરેલી છે કે જો રિક્વેસ્ટ ઓફ ફાઇલ સ્લાઇડર ઇમેજ, આટલું આપણે લખી છે રિક્વેસ્ટ ઓફ ફાઇલ સ્લાઇડર ઇમેજ. જો આમાં ઇમેજ ન લાવે ને તો પછી આ સ્લાઇડર ઇમેજ નામનો વેરિયેબલ નલ કરાવી નાખ્યો. એટલે શું કે ઇમેજ જો આપણને નલ મળતી હશે ને તો આપણે કાંઈ એન્ટ્રી કરાવશે જ નહીં, નલ જ. આપણે કાંઈ અપડેટ જ નથી કરાવવું, ઇમેજ અપડેટ નથી કરાવી. અને એલ્સમાં શું કર્યું કે જો ઇમેજ આપણે આમાં નથી આવતી, હવે ઇમેજ આપણે અપલોડ કરી નવી, તો શું થયું, તો હું કર્યું કે આ ફાઇલ કરીને એક આવે છે, યુઝ ફાઇલ લખવાનું. હોય યુઝ કરીને ફાઇલ એ લખેલું હશે તો જ ચાલશે. ફાઇલ કોલન કોલન એટલે આપણી જે ફાઇલ હશે ને એ ફાઇલની અંદર ડિલીટ નામનું અહીંયા ફંક્શન મૂક્યું અને સ્ટોરેજ કરીને એટલે આપણે પાથ મળશે ક્યાં લગીનો, સ્ટોરેજ લગીનો. પછી અહીંયા સ્લાઇડર ઓફ ઇમેજ એટલે ઇમેજમાંથી આપણે જે ડેટાબેઝમાંથી પાસ અહીંથી જ આપણે આખો એરે મળે છે, તો ડોલર સ્લાઇડર ઓફ ઇમેજ લખી શકીએ. સિંગલ એરે હોય એટલે ફોર તો મૂકવી ન પડે. એટલે ડોલર સ્લાઇડર ઓફ ઇમેજ, ઇમેજ મળી ગઈ અને અહીંયા સ્ટોરેજ લગીનો પાથ મળી ગયો. એટલે ફાઇલમાંથી આખી સ્ટોરેજ લગીનો પાથ મળી ગયો. એટલે જ્યાં ઇમેજ હશે અહીંયા લગીનો મળી ગયો, પબ્લિક ના અંદર સ્ટોરેજ ની અંદરનો ફોલ્ડરનો પાથ. એટલે અહીંયાથી ફાઇલ શું કરશે, જૂની ફાઇલ પેલા આવતી જશે, એ ડિલીટ કરી નાખી. પછી એની નીચે નવી ફાઇલની એન્ટર નો આપણે લઈ, એટલે પેલા જૂની ફાઇલ ડિલીટ થઈ ગઈ, પછી ડેટાબેઝમાં અપડેટ થાય ને. પેલા અપડેટ જો થઈ ગઈ હોય તો જૂની ફાઇલ તો મળે જ નહીં, કેમ કે આ ડેટાબેઝ નો રેકોર્ડ હોય. પછી શું કર્યું, સ્લાઇડર ઓફ ઇમેજ મોડેલની ક્વેરી, ઇન્સર્ટની ક્વેરી, પણ અહીંયા ન્યૂ કરીને નથી લખ્યું. કેમ કે અહીંયા ન્યૂ કરીને કેમ લખ્યું, કેમ કે આપણે નવી રો ઇન્સર્ટ કરાવી હતી, એટલે દર વખતે નવો ડેટા ઇન્સર્ટ કરાવો. તો અહીંયા ન્યૂ કરીને નથી લખ્યું, કેમ કે આપણે જૂનામાં અપડેટ કરવું. એટલે આ જે આવે છે ને એમાં અપડેટ કરવું. તો સ્લાઇડર ઓફ ઇમેજ ઇઝ ઇક્વલ ટુ રિક્વેસ્ટ ઓફ ફાઇલ, જે આપણે ઉપર ઇન્સર્ટમાં કર્યું હતું એ સેમ જ. અને લિંકમાં પણ એવી જ રીતના, જો લિંક નલ આવે છે તો ડોલર સ્લાઇડર ઓફ લિંક આ ડેટાબેઝનું છે. સામે શું કર્યું, આપણે સ્ટેટિક જ મૂકી દીધું કે નલ એન્ટર કરાવી દો. નકર એલ્સમાં જો લિંક આવતી હોય તો રિક્વેસ્ટ ઓફ લિંક મુકાવી દો અને ડોલર સ્લાઇડર ઓફ સેવ ઇન્સર્ટની જ ક્વેરી આવશે, પણ ન્યૂ કરીને નહીં આવે, કેમ કે આપણે નવી રો નથી એન્ટર કરતા. જો ન્યૂ કરીને લખશી તો જૂનામાં એડિટ નહીં થાય, નવું ઇન્સર્ટ થશે. અહીં ન્યૂ કરીને નથી લખ્યું, કેમ કે આપણે મોડેલમાં આઈડી આવે છે એ આઈડી ઉપર જ આ રેકોર્ડ આખો અપડેટ થઈ જશે. પછી શું કરે, રિટર્ન રીડાયરેક્ટ. હવે ક્યાં જવું છે, અહીંથી અપડેટ કરી તો આપણે આ પેજ ઉપર જવું છે. તો આ પેજ કયું છે, ક્યાંથી ઓપન થાય છે, તો web.php માં જોવાનું, સ્લાઇડ શો કરી એટલે શો ઉપર શું થાય છે, શો ઉપર જોઈ તો વ્યૂ ફાઇલ સ્લાઇડ શો વાળી
થાય છે. સ્લાઇડર શો માં શું છે, ટેબલ આપણે એડિટ વાળું જે બટન મૂક્યું હતું તો અહીંયા રિટર્ન રીડાયરેક્ટ આપણે આ કરાવી શકીએ. આગલું યુઆરએલ સ્લાઇડર શો, તો અહીંયા સ્લાઇડર કંટ્રોલરમાં આપણે શું કરાવ્યું, રિટર્ન રીડાયરેક્ટ સ્લેશ સ્લાઇડર શો વિથ સક્સેસ નો મેસેજ આપી દીધો, સ્લાઇડર અપડેટેડ સક્સેસફુલી, એટલે આ સ્લાઇડર અપડેટ થઈ ગયું. બરોબર. આવી રીતના આખી એડિટની પ્રોસેસ છે. એડિટ ઉપર ક્લિક કરી એટલે ફોર્મ ખુલે, ફોર્મમાં આઈડી પાસ થાય, ઈ જ આઈડી માંથી પાછું ફોર્મની અંદર પાછી આઈડી પાસ કરાવી કે આઈડી ઉપર અપડેટ કરો. અપડેટ કરી જો ઇમેજ નથી નાખી તો એની અંદર પાછી ઇમેજ જો આપણે અપલોડ કરીને નથી અપલોડ કરીને અપડેટ કરશો ને એટલે નવી ઇમેજ એન્ટર થઈ જશે, એટલે અહીં નવી વ્યૂ થઈ જશે. અને જૂની ડિલીટ કરવા માટેની આ વસ્તુ સમજાણી, આ વસ્તુ નવી છે. યુઝ ફાઇલ કરીને આપણે કેમ યુઝ ડીબી કરીને લખી તો ડીબી ની ક્વેરી હોય, ડીબી ની ક્વેરી હજી તમે નહીં જોયું હોય, ડીબી ની સમજાવીશ પછી. અત્યારે આપણે યુઝ ફાઇલ કર્યું, કેમ મોડેલ આવી રીતના મોડેલ મૂકી છે એવી જ રીતના યુઝ કરીને ફાઇલ નામનું આવે છે. આ મોડેલ ટાઈપ જ છે, ફાઇલ કોલન કોલન એટલે મોડેલ ટાઈપ જ થયું. ફાઇલ કોલન કોલન એટલે આપણો ફાઇલનો પાથ લેશે, એમાં ફાઇલ લગીનો પાથ આવી ગયો, પછી ત્યાંથી સ્ટોરેજ ફોલ્ડરનો આપણે પાથ દર વખતે સ્ટેટિક જ મૂકીશું, એટલે સ્ટોરેજ નામનું ફોલ્ડર લગીને વયા ગયા. પછી આમાંથી પાથ આવે છે ઇમેજ થઈ ગયો, ડેટાબેઝમાં સ્લાઇડર નામનું ફોલ્ડર સ્લેશ ઇમેજનો પાથ મળતો હશે, આખો પાથ મળી ગયો એટલે એ પાથને ડિલીટ કરશે. એ પાથ ઉપર જે ફાઇલ હશે એ ડિલીટ થઈ જશે અને નવી નીચે એન્ટ્રી મુકાવી દીધી. જ્યારે નલ આવશે ત્યારે આ સ્લાઇડર ઇમેજ છે તો સ્લાઇડર ઇમેજને શું કરાવી નાખ્યું, નલ, એટલે નલ. બરોબર છે. આવી રીતના અપડેટ થશે.